गुड मॉर्निंग विद्यार्थी मित्रों। सो लास्ट लेक्चर नी अंदर आपणे उदाहरणना दाखला जोया हता, कोयडा जोया हता, अने सिवाय तमने होमवर्क में पण दाखला आपेला हता थोड़ा, बराबर। तो एमांथी 5.1, 5.2 स्वाध्यायनी अंदर तमने होमवर्क में आपेला हता। आपणे 5.3 थी स्टार्ट करीशुं। एकदम सिंपल छे दाखलो। एक्चुअली आपणे आ समीकरण जोई ज गया छीए के अवस्था समीकरण पीवी इज इक्वल टू एनआरटी नो उपयोग करीने दर्शाओ के आपेला तापमाने वायुनी घनता ते वायुना दबाण ने संप्रमाणमां होय छे। एटले तमारे बतावानुं छे शुं के आपेला तापमाने वायुनी घनता डी अने दबाण संप्रमाणमां होय छे। तमारे आ वस्तु बतावानी छे કે વાયુની ઘનતા અને દબાણ સમપ્રમાણમાં હોય છે। દાખલો એકદમ સિમ્પલ છે। આપણને ખબર છે કે આદર્શ વાયુ સમીકરણ શું છે, પી વી ઇઝ ઇક્વલ ટુ એન આર ટી છે। પી વી ઇઝ ઇક્વલ ટુ એન આર ટી છે, બરાબર। બીજું આપણને ખબર છે કે જ્યાં મોલ છે વાયુના એના બરાબર શું થાય છે, વાયુનું દળ ભાગ્યા તેનું આણ્વીય દળ, બરાબર। હવે આ કિંમત જો આપણે અહીંયા મૂકી દઈએ, બરાબર, તો શું થઈ જશે, પી વી બરાબર દળ ભાગ્યા આણ્વીય દળ આર ટી। ચલો આપણે ઘનતા બનાવી દઈએ, પી બરાબર દળ ભાગ્યા કદ, બીજું શું છે, આર ટી બાય એમ। હવે અહીંયા આપણે જાણીએ જ છીએ, આપણે ફોર્મ્યુલા ડિરાઈવ તો કરેલો જ હતો કે એમ બાય વી, આ તો શું થઈ જશે, ઘનતા થઈ જશે ડી। તો આના ઉપરથી આપણે એવું લખી શકીએ, પી બરાબર ડી આર ટી બાય એમ, બરાબર। હવે તમને કીધું છે આપેલા તાપમાને, તો અહીં આપણે એવું કહી શકીએ ક્વેશ્ચન પ્રમાણે તાપમાન ટી શું છે, અચળ છે। કોઈ પણ વાયુ લઈએ એનું આણ્વીય દળ તો અચળ જ હોય, અને વાયુ અચળાંક આર એ પણ અચળ જ છે, એ તો બદલાવાનું નથી, એ તો અચળાંક જ છે। તો શું થઈ ગયું, આ કિંમતની અંદર જો આપણે જોવા જઈએ તો આર અચળ છે, ટી અચળ છે, એમ અચળ છે, તો ફાઇનલી આપણે એના ઉપરથી એવું લખી શકીએ કે શું થઈ જશે, દબાણ જે છે અને ઘનતા એ શું છે, એકબીજાના સમપ્રમાણમાં છે। દબાણ અને ઘનતા એકબીજાના સમપ્રમાણમાં છે, સિમ્પલ આપણે સાબિત કરી દીધું આના ઉપરથી, બરાબર। આમ આપણે એવું લખી શકીએ કે દબાણ અને ઘનતા એકબીજાના સમપ્રમાણમાં થશે, બરાબર। ચલો સિમ્પલ થયો પૂરો દાખલો। ચલો ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 5.4। દાખલા નંબર 5.4 આપણે જોઈએ, બરાબર। શું કહે છે 5.4, કે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને વાયુના એક ઓક્સાઇડની ઘનતા 2 bar દબાણે છે, તે 5 bar દબાણે રહેલા ડાયનાઇટ્રોજનના જેટલી છે, તો ઓક્સાઇડનો આણ્વીય દળ શોધો। હવે એકચ્યુઅલી ક્વેશ્ચનને સમજો કે તાપમાન તમને 0 ડિગ્રી સેલ્સિયસ આપેલું છે, અચળ આપેલું છે, એમાં એવું કીધું છે કે એક વાયુ લઈએ છીએ, વાયુના એક ઓક્સાઇડની ઘનતા કેટલી છે, 2 bar દબાણે છે, તેટલી જ ઘનતા નાઇટ્રોજનની કેટલા દબાણે છે, 5 bar દબાણે છે, તો તેનું આણ્વીય દળ શોધો, બરાબર। તો આપણે અહીંયા એવું કરી દઈએ કે વાયુ જે અહીંયા છે એ કયો છે, એક નાઇટ્રોજન વાયુ છે,
नाइट्रोजन वायु एने शू लखीशू आप एन टू लखीशू। बीजू क्यों है कोई ऑक्साइड वायु है यू फॉर्म्यूला आपने नहीं खबर, फॉर्म्यूला जो खबर हो तो आप आणवीय दल गणी सकी बराबर। फॉर्म्यूला आपने नहीं खबर, तमने कंक एवं कीधु कि ऑक्साइड वायु है एनु शू ले घनता बे बार दबाण एट्ले आप कही दी कि दबाण आप कही दी अने आप पी टू कही दी के आपेलू है बे बार दबाण बराबर। अने नाइट्रोजन जेने आप पी वन कही दी एनु दबाण के आपूँ पांच बार दबाण। तो नाइट्रोजन जयरे पांच बार दबाण हो अने ऑक्साइड वायुनु बे बार दबाण हो त्यारे घनता समान छे एवुं कीधुं छे बराबर, घनता समान छे एवुं कीधेलुं छे तमने बराबर। चलो तो अहीं आपणे हूँ पहला लखी नाखुं छुं आणवीय दळ नाइट्रोजननु केटलुं थशे तो 28 ग्राम प्रति मोल अथवा तो 28 यू लखी शकाय। एज रीते ऑक्साइडनुं आपणे शोधवानुं छे बराबर, ऑक्साइडनू शोधवानू छे। हवे तमने अहींया एवुं कही दीधुं छे कि घनता समान छे तो आपणे घनतावाळो ज फॉर्म्युला यूज करी छे। जुओ तमे अहींया आगळ आपणे तारवेलो छे पी बराबर डी आर टी बाय एम बराबर। तो डी बराबर शुं लखी शकाय, आपणे लखवुं होय तो एवुं लखी शकाय कि अहींया आपणे लखी दईए डी वन बराबर शुं थई जशे, डी वन बराबर पी वन एम कोनु आणवीय दल नाइट्रोजननु। आर तो अचळांक छे, तापमान पण तमने सर सेम आपेलू छे तेने हुं आर टी ज राखुं छुं। ए ज रीते अहींया लखुं छुं डी टू बराबर शुं थई जशे पी टू अने आणवीय दल कोनु ऑक्साइडनु भाग्या आर टी बराबर। हवे तमने अहींया लखीने आपेलू छे के डी वन बराबर डी टू, डी वन बराबर डी टू छे। हवे जो आ बने एक सामन है आरटी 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 शू है एक सामन है ओके। तो शू थी जैसे आप जुए अ कि पी वन आणवीय दड़कोनू नाइट्रोजननू भाग्या आर टी बराबर पी टू आणवीय दल कोनु तो ऑक्साइडनु भाग्या आर टी। तो अहीं क्लियरली आर टी कैंसल थई जशे। तमने अहीं पी वन खबर छे केटलू छे, एम खबर छे नाइट्रोजननु केटलू छे, पी टू खबर छे अने ऑक्साइडनू शोधवानू छे। तो किंमत मूकीने सरळताथी तमे ऑक्साइड नू आणवीय दळ केटलू छे ते गणी शको बराबर। दाखलो सिंपल छे, तमे समझो रकममां शुं आपेलू छे ए पछी दाखलो गणवानी शरूआत करो ओके। चलो त्यारबाद आपणे नेक्स्ट जोईए दाखला नंबर 5.5। શું આપ્યું છે? એક આદર્શ વાયુ એ ના એક ગ્રામનું દબાણ 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાને બે બાર જણાયું છે, બીજા આદર્શ વાયુ બીના બે ગ્રામ તે જ તાપમાને તે જ ફ્લાસ્કમાં દાખલ કરવામાં આવે છે ત્યારે દબાણ 3 bar થાય છે, તો તેમના આણ્વીય દળનો સંબંધ શોધો। रकम जो तमने बे आदर्श वायु आपेला छे, अहीं आपणे लखी नाखीए के वायु ए लखी नाखीए के वायु ए एक आदर्श वायु छे, बीजो वायु कयो छे वायु बी। तमने शुं कीधुं छे वायु ए एना माटे तमने आपेलू छे एनु दळ 1 gram, तो हूँ लखी दऊं छुं वायु दळ एनु दळ एम ए लखी दऊं छुं केटलू आपेलू छे 1 gram। એ વખતે તમને શું આપ્યું છે? 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપ્યું છે અને એનું દબાણ કેટલું છે? તો પી એ
કેટલું છે? બે બાર છે. ચલો બીજું શું કહે છે કે બીજો આદર્શ વાયુ બી ના 2 ગ્રામ, એટલે કે તમને વાયુ બી એનું દળ કેટલું આપેલું છે? 2 ગ્રામ તમને આપેલું છે, બરાબર 2 ગ્રામ. તે જ તાપમાને, એટલે 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અચળ છે, ફ્લાસ્કમાં દાખલ કરવામાં આવે છે ત્યારે દબાણ 3 બાર થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા ભૂલ કરી બેસતા હો છો કે તમને વાયુ એ અને વાયુ બી એનું મિશ્રણ પી ટોટલ તમને આપેલું છે કે 3 બાર થાય છે. કે પહેલા શું છે કે વાયુ એનું દબાણ 2 બાર હતું, વાયુ બીને તે જ ફ્લાસ્કમાં મિશ્ર કરવામાં આવે છે, મિશ્ર કર્યા બાદ દબાણ 3 બાર થાય છે. એનો મતલબ કે તમને પી ટોટલ કેટલો આપેલો છે? 3 બાર આપેલો છે. પી બી 3 બાર નથી આપેલો, યાદ રાખજો. ઓકે, તો પી બી કેટલો થશે? વાયુ બીનું દબાણ 1 બાર થઈ જશે, બરાબર. ધ્યાન રાખજો, પી ટોટલ તમને મિશ્ર કર્યા બાદ એવું કીધું છે કે મિશ્ર કર્યા બાદ શું થાય છે? દબાણ 3 બાર થાય છે. એટલે કે વાયુ એ અને વાયુ બી એનું ટોટલ દબાણ 3 બાર છે. તો ડાલ્ટનના નિયમ અનુસાર પી એ પ્લસ બી બી બરાબર શું થશે? પી ટોટલ 3 બાર, એમાં પી આપણને ખબર છે 2 બાર છે, તો પી બી કેટલું થશે? 1 બાર થશે. તો તમારે શું શોધવાનું છે? તેના આણ્વીય દળ વચ્ચેનો સંબંધ શોધવાનો છે. તો તમારે અહીં શોધવાનું શું છે? શોધવાનું છે કે આણ્વીય દળ એમ એ ભાગ્યા એમ બી કેટલું થશે, કે તમારે આ વસ્તુ શોધવાની છે. તો હવે શું કરીશું આપણે? આપણા ફોર્મ્યુલા અનુસાર, સિમ્પલ ડાલ્ટનનો ફોર્મ્યુલા તો આપણે વાપરી લીધા, પી બી શોધી લીધું. પી વી બરાબર એનઆરટી છે, બરાબર. આપણો ફોર્મ્યુલા શું છે? પી વી બરાબર એનઆરટી અનુસાર. હજી આપણે થોડુંક આપણે એને મોડિફાઈડ કરી દઈએ, કેમ કે આપણે અહીંયા દળ ભાગ્યા આણ્વીય દળ જોઈએ છે. તો એવું લખી શકીએ અહીંયા કે પી એ કદ અચળ છે, તો વી જ રાખું છું હું. એમ એ આર પણ અચળ છે, તાપમાન પણ તમને અચળ કીધું છે, અને આણ્વીય દળ કેપિટલ એમ એ. એ જ રીતે અહીંયા શું થઈ જશે? દબાણ પી બી કદ અચળ છે, તે જ ફ્લાસ્કમાં નાખવાનું છે. દળ એનું એમ બી, આર અચળ, ટી અચળ, અને આણ્વીય દળ કેપિટલ એમ બી. તો આને આપણે એવું કહી દઈએ, સમીકરણ 1 કહી દઈએ, સમીકરણ 2 કહી દઈએ, બરાબર. તો સમીકરણ 1/2 કરવાનું છે. દાખલો તમારે જાતે ગણવાનો છે. હવે તમે શું કરો? સમીકરણ 1/2 કરો અને એમ એ ભાગ્યા એમ બી એનો જવાબ લાવો. ઓકે, તમારે વી કેન્સલ થઈ જશે, આર ડી કેન્સલ થઈ જશે. તમને દબાણ ખબર છે, તમને દળ ખબર છે, અહીંયા પણ દબાણ ખબર છે, દળ ખબર છે. એમ એ અને એમ બી નથી ખબર, તો એમ એ ભાગ્યા એમ બી જ તમારે શોધવાનું છે. ઓકે, ચલો. તો દાખલા નંબર 5.5 અહીંયા પૂરો થયો. ત્યારબાદ આપણે દાખલા નંબર 5.6 જોઈએ. દાખલા નંબર 5.6 શું કહે છે? એક ગટર સાફ કરનાર પદાર્થ ડ્રેનેક્સ થોડા ઘણા પ્રમાણમાં એલ્યુમિનિયમ ધરાવે છે. તે કોસ્ટિક સોડા સાથે પ્રક્રિયા કરી ડાયહાઇડ્રોજન ઉત્પન્ન કરે છે. તો 0.15 ગ્રામ એલ્યુમિનિયમ પ્રક્રિયા કરે તો 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અને 1 બાર દબાણે ડાયહાઇડ્રોજન વાયુનું કદ કેટલું મળશે, બરાબર. તો એકચ્યુઅલી તમે આ દાખલો જોશો તો
એ આપણા પહેલા ચેપ્ટરને રિલેટેડ છે, તત્વયોગમિતિના આધારે. પહેલાં શું કરવું પડશે? તમારે પ્રક્રિયા લખવી પડશે કે એલ્યુમિનિયમની પ્રક્રિયા, કોસ્ટિક સોડા, બરાબર અહીંયા લખવું જોઈએ જલીય કોસ્ટિક સોડા, એટલે કે NaOH સાથે પ્રક્રિયા કરીશું. બીજું શું હશે? એની સાથે પાણી મિશ્ર હશે, બરાબર. તો એ શું બનાવે છે? તો બનાવે છે NaAlO2. તમારે આ ફોર્મ્યુલા યાદ રાખવો પડશે. અને બીજું શું ઉત્પન્ન કરે છે? હાઇડ્રોજન, બરાબર. ચલો, તો હવે તમારે પહેલું શું કરવું પડશે? સમીકરણને સંતુલિત કરવું પડશે. ઓકે, તો સંતુલિત હું અહીંયા કરી દઉં છું. તો સંતુલિત કર્યા બાદ આપણને એ ખબર પડી કે 2 મોલ એલ્યુમિનિયમથી 3 મોલ હાઇડ્રોજન મળે છે. તો એવું લખી શકાય તત્વયોગમિતિ પ્રમાણે, 2 × 27 એટલે કે 54 ગ્રામ એલ્યુમિનિયમ લઈએ, 54 ગ્રામ એલ્યુમિનિયમ લઈએ તો કેટલા મોલ? 3 મોલ H2 મળે છે, 3 મોલ H2 મળે છે, બરાબર. તો અહીં આપણે એક ત્રિરાશિ મૂકી શકીએ, બરાબર. એવું લખી શકીએ કે 54 ગ્રામ એલ્યુમિનિયમથી કેટલા? 3 મોલ શું મળે છે? H2 મળે છે. ઓકે, તમને કેટલો આપ્યો છે જો આમાં ક્વેશ્ચનમાં? 0.15 ગ્રામ એલ્યુમિનિયમ લઈએ, 0.15 ગ્રામ એલ્યુમિનિયમ લઈએ તો પછી કેટલા મોલ હાઇડ્રોજન મળશે? ઓકે, પ્રક્રિયા હવે સિમ્પલ થઈ ગઈ કે તમને અહીંયા શું મળશે? મોલ મળશે. કોના મોલ મળશે? હાઇડ્રોજનના મોલ મળશે, બરાબર. કેટલા મળશે? 0.15 × 3/54. અહીંયા જે પણ જવાબ આવશે એ શું હશે? હાઇડ્રોજનના મોલ હશે. હવે આપણો ફોર્મ્યુલા PV બરાબર NRT પ્રમાણે જઈશું. PV બરાબર NRT. તમને અહીંયા નાઇટ્રોજનના મોલ મળી ગયા આ જે છે. બીજું તમને દબાણ આપેલું છે. કેટલું આપેલું છે? 1 bar દબાણ કીધેલું છે. તાપમાન કીધેલું છે 20 ડિગ્રી સેલ્સિયસ, એટલે કેટલું થઈ જશે? 293 કેલ્વિન થઈ જશે. આર તમારે શેમાં લેવાનું છે? અહીંયા જો દબાણ શેમાં આપેલું છે? 12 આપેલું છે. તો આર તમારે લેવાનું થશે 8.314 × 10⁻², બરાબર. એકમ તમે લખી નાખજો જાતે. તો V તમારે શોધવાનું છે, સિમ્પલ છે, બરાબર. કેલ્ક્યુલેશન જાતે કરવાની છે, એકદમ સિમ્પલ છે. તો પણ ના ખબર પડે તો વિડીયોની અંદર કમેન્ટમાં લખજો, હું તમને કેલ્ક્યુલેશન કરીને બતાવીશ. બાકી કેલ્ક્યુલેશન એકદમ સિમ્પલ છે, બધી જ કિંમતો તમને આપેલી છે, તમારે ફક્ત એની કિંમતો મૂકવાની છે. રકમ 1, 2, 3 વખત વાંચો. આ વિડીયો જોતી વખતે પણ ટેક્સ્ટ બુક તમારી જોડે રાખો, રકમ વાંચો પછી સમજો, પોઝ કરીને જોજો, રકમ વાંચી જોજો, તમે તમારી જાતે સમજવા ટ્રાય કરજો અને પછી આને દાખલો કઈ રીતે ગણેલો છે એ જોજો, બરાબર. ચલો, પછી જોઈએ આપણે દાખલા નંબર 5.7. કે 9 dm³ના ફ્લાસ્કમાં, એટલે ડેસીમીટર ક્યુબ એ કોનો એકમ છે? તો કદનો એકમ છે. 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 3.2 ગ્રામ મિથેન અને 4.4 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મિશ્રણ વડે કેટલું દબાણ ઉત્પન્ન થશે? ડાલ્ટનના આંશિક દબાણના નિયમ અનુસાર છે દાખલો, એકદમ સિમ્પલ છે. તમને કદ આપેલું છે, કેટલું આપેલું છે? 9 dm³. બીજું શું કહી દીધું છે તમને? કે અહીં તમને
तापमान कही दीधुं छे के तापमान केटलुं छे 27 डिग्री सेल्सियस एटले जो कहेवुं होय तो 300 केल्विन थाय। हवे तमारे शुं शोधवानुं छे, उत्पन्न थतुं दबाण शोधवानुं छे, बराबर। तो दबाण शुं छे एक्चुअली? पी टोटल तमारे शोधवानुं छे। पी टोटल, हा पी टोटल तमे कई रीते शोधशो? तो मिथेननुं दबाण, मिथेननुं आंशिक दबाण, हुं मिथेननो फॉर्म्युला लखी दऊं छुं, पी सी एच फोर प्लस, बीजुं शुं कीधुं छे? कार्बन डायोक्साइड, पी कार्बन डायोक्साइड, आनो तमारे जवाब लावानो छे, बराबर। तो डाल्टनना आंशिक दबाणना नियम अनुसार तमने जे किंमतो आपेली छे ए प्रमाणे जोईए आपणे के मिथेन माटे चलो શું તમને આપેલું છે? મિથેનનું દળ આપેલું છે, મિથેનનું દળ કેટલું આપેલું છે? 3.2 ગ્રામ। કાર્બન ડાયોક્સાઇડ માટે તમને એમનું દળ આપેલું છે, કેટલું આપેલું છે? 4.4 ગ્રામ, 4.4 ગ્રામ આપેલું છે, બરાબર। બીજું કંઈ તમને આપેલું નથી, બીજું તમને કદ અને તાપમાન આપેલું છે। તો હવે તમે શું કરી શકો છો? આના આધારે તમે આના આધારે સિમ્પલ ગણતરી કરી શકો છો। પહેલાં શું શોધીશું આપણે? મિથેનનું દબાણ શોધીશું, કાર્બન ડાયોક્સાઇડનું દબાણ શોધીશું, બંનેના દબાણનો સરવાળો કરીશું એટલે તમને પી ટોટલ મળી જશે। તો ફોર્મ્યુલા શું થઈ જશે? દળ આપેલું છે એટલે કે તમારે આણ્વીય દળની ક્યાંય ને ક્યાંય જરૂર પડશે। તો આણ્વીય દળ મિથેનનું કેટલું થશે? 16 થશે। આણ્વીય દળ કાર્બન ડાયોક્સાઇડનું કેટલું થશે? 44 થશે, બરાબર। ચલો તો દબાણ કોનું? મિથેનનું। પીવી બરાબર એનઆરટી આપણો ફોર્મ્યુલા હતો, અહીંયા પણ લખેલો જ છે, આ જ ફોર્મ્યુલા આપણે યુઝ કરીશું। તો એવું લખી શકીએ પી બરાબર પી મિથેનનું દબાણ બરાબર એમ આર ટી બાય કેપિટલ એમ ઇન્ટુ વી, સેમ પી સીઓ ટુ બરાબર એમ આર ટી કેપિટલ એમ ઇન્ટુ વી। તમારી જોડે જો બધી જ કિંમતો છે, તમારી પાસે એનું દળ છે, આર તમને ખબર છે, તાપમાન તમને ખબર છે, આણ્વીય દળ પણ તમે ગણતરી કરી અને કદ પણ ખબર છે, તો તમે મિથેનનું આંશિક દબાણ શોધી શકો। ચલો સેમ વે અહીંયા પણ બધી જ વસ્તુ આપણને ખબર છે, તો તમે કાર્બન ડાયોક્સાઇડનું આંશિક દબાણ શોધી શકો। બંનેનું આંશિક દબાણ મળી જાય પછી એનો સરવાળો કરી દો, તો આવી ગયો તમારો જવાબ કુલ એનું દબાણ કેટલું હશે, બરાબર। દાખલાઓ એકદમ સિમ્પલ છે। ચલો નેક્સ્ટ આપણે આગળ વધીએ, દાખલા નંબર આપણે જોઈએ 5.8, બરાબર, અથવા તો પછી અમુક દાખલાઓ તમને હોમવર્કમાં પણ આપેલા છે। તો આજના લેક્ચરમાં આપણે આટલે સુધી રાખીએ છીએ, બીજા દાખલા જે તમને હોમવર્કમાં આપેલા છે એ પણ ગણાઈ જવા જોઈએ, બરાબર। નેક્સ્ટ લેક્ચરની અંદર ચેપ્ટર આપણું પૂરું થશે, બરાબર, ત્યારબાદ આપણે 4th ચેપ્ટર સ્ટાર્ટ કરીશું।